भरूच जिल्लानी आंगणवाड़ी कार्यकर बहनों द्वारा तेमना बिलो नहीं जमा थता तेमज सरकार द्वारा रोज रोज नवी कामगीरी ने लईने बाळकोना पोषण पर ध्यान ना आपी सकता अन्य कामोनी सोंपणी करी देवीने शोषण करता अंते पड़तर मानदंड लईने आज जिला कलेक्टर ने आवेदन पत्र आपीने मांगणी नहीं स्वीकाराई तो आगामी दिवसोमां आंगणवाड़ी कार्यकर बहनों आंगणवाड़ी केन्द्र ने ताळा बंदी करवानी चीमकी उच्चारी छे। भरूचमां आंगणवाड़ी बहनों नियमित पगार सहित पड़तर मांगणियों मुद्दे जिला कलेक्टर कचेरी खाते उग्र देखावो करी मुख्यमंत्री ने संबोधी ने आवेदन पत्र पाठवी 15 दिवस बाद आंगणवाड़ी केन्द्रों ने ताळाबंदी करवानी चीमकी उच्चारी छे। भरूच जिला कलेक्टर कचेरी खाते गुजरात आंगणवाड़ी कर्मचारी संगठन नेजा हेठळ एकत्र थयेल बहनों सूत्रोच्चार साथ उग्र देखावो कर्यो हतो। तेओए सप्टेम्बर 2022 मां थयेल समाधान नो अमल करावो तथा आंगणवाड़ी वर्करों प्रश्न अंगे बैठक योजी तेनो उकेल लावा तेमज तमाम बाकी बिलो तात्कालिक चुकवा अने पगार नियमित करवा जेवी विविध पड़तर मांगणीओना मुद्दे रजूआत करी हती। हवे आंगणवाड़ी वर्कर हेल्परोनी धीरजनो अंत आव्यो होवानो जणाव्यु हतु। रूपिया 10,000 बोनस सहित अन्य पड़तर मांगणीओ अंगे आंगणवाड़ी बहनोए पड़तर प्रश्नो अंगे 10 दिवसमां बैठक बोलावी निराकरण लावानी मांग करवा साथे केम न करवामां आवे तो 15 दिवस बाद आंगणवाड़ी केन्द्रोने ताळाबंदी करवानी चीमकी पण उच्चारी छे। મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર છે, હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું। આજે અમે એટલા માટે ભેગા થયા છે કે બહુ ઘણો સમય થઈ ગયો અને બહેનોની હવે હદ પૂરી થઈ ગઈ છે અને અમારે એટલું જ કહેવાનું કે અત્યારે સપ્ટેમ્બરની અંદર આખો મહિનો પોષણ માહ તરીકે ઉજવ્યો છે। રોજ નવી નવી કામગીરી, રોજ નવું નવું કામ, એનાથી બહેનો કંટાળી ગઈ અને પોષણ માહને બદલે અમારી બહેનોનું શોષણ કરવામાં આવ્યું છે। આખો મહિનો આજે નવી પ્રવૃત્તિ, કાલે નવી પ્રવૃત્તિ અને રોજની 50-50 એન્ટ્રી કરો, એના માટે બહેનોને એટલું બધું ટોર્ચર કરે છે કે મારી કેટલી બહેનો એવી છે કે જેમને માથાના દુખાવા ચાલુ થઈ ગયા છે। અને બીજું કે અમારો જે આંગણવાડીની અંદર લાભાર્થીઓ માટે નાસ્તા બનાવવાના હોય છે એના બિલો અમારા આજે 7 મહિનાથી 8 મહિનાથી 9 મહિનાથી બાકી છે। એની અંદર ગેસના બાટલાનું બિલ કન્ટિજન્સી નથી મળતી, ફ્લેક્સી પણ 2 વર્ષથી નથી મળતો અને બીજું કે 12 દિન ઉજવવાનું હોય છે, અન્નપ્રાશન ડે ઉજવવાનું હોય છે, બધી પ્રવૃત્તિઓની અંદર પૈસામાં બિલો મૂકવાના હોય છે, બિલો અમારા આજે વર્ષ બે વર્ષથી પાસ થતા નથી એટલે બહેનોની હદ પૂરી થઈ છે। એટલા માટે આજે અમારી બહેનો અહીંયા ભેગા થયા છે અને મોટે ભાગે આંગણવાડીની અંદર જ્યારથી પગાર વધારો કરવામાં આવ્યો છે ત્યારનું બહેનોનું એટલું શોષણ જ થાય છે। 2022ની અંદર 2200નો પગાર વધારો કર્યો, હડતાલો કરી હતી ત્યારે પગાર વધારો કર્યો અને તેની સાથે બીજી બધી માંગણીઓ પણ સરકારે અમને વચન આપેલું કે અમે આ બધી વચનો નિભાવીશું, પરંતુ નવા મોબાઈલ અમારે લેવાના હતા, અમારે પર્સનલ મોબાઈલમાં કામગીરી કરીએ છીએ, નવા મોબાઈલ લેવા માટે અમને રકમ આપવાનું નક્કી કરેલું અને બીજું કે જે વર્કર બહેનો છે તેને સુપરવાઈઝરની અંદર પ્રમોશન આપીશું, જેને 58 વર્ષે બહેનો રિટાયર થાય છે તે બહેનોને અમે 60 વર્ષે રિટાયર કરીશું, એવી ઘણી અમારી માંગણીઓ હતી, તે માંગણીઓ સરકારે માની લીધેલી પરંતુ હજુ સુધી એનો કોઈ પરિપત્ર કાઢવામાં આવ્યો નથી। એટલા માટે અમે સરકારને યાદ કરાવવા માટે આવ્યા છીએ, 10 દિવસની મોહલત આપીએ છીએ સરકારને, 10 દિવસ પછી પણ અમારું સાંભળવામાં જો ના આવે તો પછી અમે ઉગ્ર આંદોલન કરીશું અને કેન્દ્રને તાળા મારી દઈશું।